હેલો ફ્રેન્ડ્સ, હું છું મોનિકાને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં। આજે મેં આ વિડીયોમાં તમારી સાથે એવી ઇમ્પોર્ટન્ટ ટિપ્સ શેર કરી છે કે જેને તમે ડેલી બેસિસ પર ફોલો કરો છો તો તમારું કિચન છે હંમેશા ક્લીન એન્ડ વેલ ઓર્ગનાઇઝડ રહે છે। તો આજની આ ટિપ્સ છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, તો વિડીયોને સ્કીપ કર્યા વગર લાસ્ટ સુધી જરૂરથી જોજો। અને ચેનલ પર જો પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુનું જે બેલ આઇકન છે એને ક્લિક કરવાનું ભૂલતા નહીં। તો ચાલો વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ। આજની ટિપ્સ નંબર 1 જોઈએ। કાંદા, લસણ કે પછી બટેકા રાખવા માટે આપણે આવી બાસ્કેટનો યુઝ કરતા હોઈએ છીએ, પણ એમાં એવી પ્રોબ્લેમ થાય છે કે જ્યારે કાંદા અને લસણના જે છિલકા હોય છે એ બધા બાસ્કેટની અંદર આવી રીતના ફેલાઈ જતા હોય છે અને આપણું બાસ્કેટ છે એ જલ્દીથી ગંદુ થઈ જતું હોય છે, તો આપણે એને વારે ઘડીએ ક્લીન કરવું પડતું હોય છે। તો એના માટે આજે આપણે એક ટિપ્સ ફોલો કરીશું કે પહેલાં અહીંયા તો મેં જેટલા પણ કાંદા અને બટેકા છે એને એક વખત બહાર નીકાળી દીધા છે અને આપણે એને સારી રીતે બાસ્કેટને પહેલાં ક્લીન કરી લેવાના છે। તો અહીંયા મેં બાસ્કેટને ક્લીન કરી લીધી છે। હવે બાસ્કેટની અંદર અહીંયા આપણે કોઈ પણ એક વેસ્ટેજ પેપર લઈ અને એની અંદર બિછાવી દેવાનું છે। તમે અહીંયા કને ન્યૂઝપેપર પણ લઈ શકો છો અને આપણી જે બાસ્કેટ હોય એના સાઇઝ અનુસાર એને કટ કરી લેવાનું છે જેથી એ અંદર સારી રીતે ફિટ થઈ જાય। તો મેં અહીંયા કને એક વેસ્ટેજ પેપર લઈ લીધું છે જેને મેં એની સાઇઝ અનુસાર કટ કરી અને બાસ્કેટની અંદર સારી રીતે બિછાવી દીધું છે। હવે આપણે એની અંદર જે કાંદા અને બટેકા છે એને રાખી દઈશું। આ ટિપ્સ ફોલો કરવાથી આપણું બાસ્કેટ છે એ જલ્દીથી ગંદુ નથી થતું। હવે જ્યારે પણ કાંદાના છિલકા કે પછી લસણના છિલકા અંદર નીકળશે ત્યારે આપણે ખાલી આ પેપર લઈ અને એને બારે ડસ્ટબિનમાં જ નાખવાનું રહેશે। આપણું જે બાસ્કેટ છે એ સારી રીતે ક્લીન જ રહેશે, તો આપણું બાસ્કેટ છે એ ખરાબ નહીં થશે। તો આ ટિપ્સ તમે જરૂરથી ફોલો કરજો કે જેથી તમારું બાસ્કેટ છે એ જલ્દીથી ક્લીન ના થાય અને તમારે વારે ઘડીએ એને ક્લીન કરવાનો જે ટાઈમ છે એ પણ તમારો બચી જશે। તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ રીતે ઓર્ગનાઇઝ લાગે છે। આજની ટિપ્સ નંબર 2 જોઈએ। રોટલી વણવા માટે આપણે સૂકા આટાનો યુઝ કરતા હોઈએ છીએ, પણ જો એને આપણે પ્લેટની અંદર લઈએ તો આપણો જે આટો છે એ નીચે ઢળતો હોય છે કાઉન્ટર ટોપ પર અને એનો આટાનો વેસ્ટેજ પણ થાય છે। તો એના માટે મેં અહીંયા એક સેપરેટ ડબ્બાનો યુઝ કર્યો છે। તમે કોઈ પણ એવો ડબ્બો લઈ શકો કે જે થોડો પહોળાઈમાં મોટો હોય। તો આવી રીતના ડબ્બામાં તમે સૂકા આટાનો યુઝ કરો તો તમારે ઘડીએ અંદરથી ડબ્બામાંથી આટો કાઢવો નથી પડતો। આજની ટિપ્સ નંબર 3 જોઈએ। રોટલી વણવા માટે આપણે ચકલાનો યુઝ કરતા હોઈએ છીએ, પણ જ્યારે બી રોટલી કરીએ ત્યારે જે એનો સૂકો આટો છે એ કાઉન્ટર ટોપ પર ઢોળાતો હોય છે, જેથી આપણું કાઉન્ટર ટોપ છે એ જલ્દીથી ગંદુ થઈ જતું હોય છે। તો જ્યારે પણ આપણે રોટલી કરીએ ત્યારે ચકલા નીચે આવી રીતના એક કોઈ પણ કપડું હોય એને બિછાવી દેવાનું, જેથી આપણે રોટલી કરીએ ત્યાં સૂકો આટો હશે એ બધો કપડા પર ઢળશે અને આપણું જે કાઉન્ટર ટોપ છે એ જલ્દીથી ગંદુ પણ નહીં થાય। તમે અહીંયા કને કપડાની જગ્યા પર ન્યૂઝપેપર પણ લઈ શકો છો, જેથી તમારું ન્યૂઝપેપર તમે વારે ઘડી એને રીયુઝ કરી શકો છો અને તમારે એને પણ ક્લીન નથી કરવું પડતું। અહીંયા તમે કોઈ પણ સારું એવું ક્લીન કપડું લો તો એના પર જેટલો પણ લોટ ઢોળાય છે એને પાછો તમે રીયુઝ કરી શકો છો। તો તમે જોઈ શકો છો કે આપણે કપડું રાખવાના લીધે કાઉન્ટર ટોપ છે એ એકદમ જ ક્લીન છે। ટિપ્સ નંબર 4 જોઈએ। ઘણા લોકોની એવી આદત હોય છે કે જ્યારે પણ સબ્જી બનાવતા હોય ત્યારે સબ્જીવાળો જે ચમચો હોય છે એવી જ રીતના ગેસ પર મૂકી દેતા હોય છે અથવા નીચે કાઉન્ટર ટોપ પર મૂકી દેતા હોય છે, જેથી ગેસ તો ગંદો થાય જ છે પણ કાઉન્ટર ટોપ પણ ગંદુ થાય છે અને ચમચા પર બેક્ટેરિયા આવવાનો પણ ભય રહે છે। તો આપણે ચમચો રાખવા માટે આવી રીતે એક સેપરેટ પ્લેટનો યુઝ કરવો જેથી એ ગંદુ ના થાય। આજની ટિપ્સ નંબર 5 જોઈએ। જ્યારે પણ આપણે કુકિંગ કરી લઈએ ત્યારે કુકિંગ માટે આપણે જેટલી પણ વસ્તુઓ યુઝ કરી હોય એને સારી રીતે લીલા કપડાથી સાફ કરી લેવી, જેથી આપણે ક્લિનિંગનો ટાઈમ છે એ બચી જાય છે અને તરત જ ક્લીન કરી લઈએ તો એના ઉપર કોઈ પણ ડાઘ હોય એ તરત જ નીકળી જતા હોય છે અને જલ્દીથી એ ગંદા નથી થતા। તો મસાલાદાની છે, મીઠાના ડબ્બા છે, ઓઇલ કન્ટેનર છે એને તરત જ લીલા કપડાથી તરત સાફ કરી દેવા। આજની ટિપ્સ નંબર 6 જોઈએ।
જ્યારે પણ આપણે કુકિંગ કરીએ ત્યારે કુકિંગ માટે આપણે કંઈક ને કંઈક ફ્રીજમાંથી કાઢતા જ હોઈએ છીએ. કોઈ પણ વસ્તુ ફ્રીજમાંથી ડબ્બા વગેરે આપણે કુકિંગ માટે યુઝ કરવા માટે કાઢતા હોઈએ છીએ. પણ કુકિંગ ટાઈમે આપણું કાઉન્ટર ટોપ છે એ ગંદુ હોય છે, તો નીચેના જે ડબ્બા હોય એનો નીચેનો ભાગ છે એ પણ ગંદો થઈ જતો હોય છે અને આપણે એને એવી જ રીતના પાછા ફ્રીજમાં મૂકી દેતા હોઈએ છીએ, જેથી ફ્રીજનો જે કાચ હોય, સ્લેબ હોય એના પર પણ ડાઘ આવી જતા હોય છે. તો હંમેશા એને જ્યારે પણ આપણે યુઝ કર્યા હોય તો નીચેનો જે આપણો ભાગ હોય છે એને સારી રીતે પહેલાં ક્લીન કરી અને પછી જ એને ફ્રીજમાં મૂકવા, જેથી આપણું ફ્રીજ છે એ પણ ગંદુ ના થાય અને આપણો ડબલ ક્લિનિંગમાં ટાઈમ ના જાય. આજની ટિપ્સ નંબર 7 જોઈએ. આખો દિવસમાં આપણે કેટલી વખત ફ્રીજનો યુઝ કરતા હોઈએ છીએ. ક્યારેક કુકિંગ કરતી વખતે ખોલીએ, ક્યારેક તો વાસણ ધોતી વખતે, પાણી પીવા માટે, બોટલ કાઢવા માટે, અંદર કંઈ પણ મૂકવા માટે. તો આપણા જે હાથ ગંદા હોય છે એ હાથે જ આપણે ફ્રીજના હેન્ડલને અડતા હોઈએ છીએ, જેથી આપણું ફ્રીજ છે એ ગંદુ થઈ જતું હોય છે. તો જ્યારે પણ તમે કુકિંગવાળા હાથે કે પછી ખરાબ હાથે ફ્રીજને અડો છો ત્યારે હંમેશા એક લીલા કપડાથી ફ્રીજને સાફ કરી દેવું. આજની ટિપ્સ નંબર 8 જોઈએ. કુકિંગ કર્યા બાદ તરત જ ગેસને ક્લીન કરી દેવો લીલા કપડાથી, જેથી આપણો ગેસ છે એ ખરાબ ના થાય. જો તમે કુકિંગ કર્યા પછી ગેસને એમ જ મૂકી રાખો છો તો આવી રીતના ડાઘ છે એ બેસી જાય છે, જેને ક્લીન કરવા ખૂબ હાર્ડ થતા હોય છે અને આપણો 10 થી 15 મિનિટનો ટાઈમ છે એ ગેસને ક્લીન કરવામાં જતો રહેતો હોય છે. તો જો એને તરત જ ક્લીન કરી દેવામાં આવે તો આપણે 1 થી 2 મિનિટમાં ગેસ છે એ ક્લીન થઈ જાય છે. તમે જોઈ શકો છો કે અત્યારે આના પર કેટલા બધા ડાઘ જામી ગયા છે. તો એને ક્લીન કરવા થોડા હાર્ડ થતા હોય છે, તો એના પર થોડું પહેલાં પાણી રાખી દેવાનું, જેથી એ સારી રીતના ડાઘ છે એ ફોગાઈ જાય અને નીકળી જાય. તો અહીંયા કને મેં સ્ક્રોચ બ્રાઇટની હેલ્પથી એના જેટલા પણ ડાઘ છે એને હું ક્લીન કરી લઈશ, જેથી એ આસાનીથી ક્લીન થઈ જાય. આપણે ડેલી લાઈફમાં આ મિસ્ટેક તો કરતા જ હોઈએ છીએ કે ક્યારે પણ દાળ ઉઘડાય તો એને તરત જ આપણે ક્લીન નથી કરી લેતા, જેના લીધે આવી રીતના એ ગેસ છે એ ખરાબ થઈ જાય છે. તો એને ક્લીન કરવું થોડોક હાર્ડ થતો હોય છે. તો જો તરત જ ક્લીન કરી લેવામાં આવે તો એ સારી રીતના ક્લીન જ રહે છે અને આપણો ક્લિનિંગનો ટાઈમ છે એ પણ બચે છે. હવે આપણે એને લીલા કપડાથી સારી રીતના સાફ કરી દઈશું. અહીંયા કને આપણે પાણીની મદદથી એને વોશ નથી કરવાનો. પાણીની હેલ્પથી વોશ કરવાથી ગેસ છે એ જલ્દીથી ખરાબ થઈ જતો હોય છે. તો લીલા કપડાથી એને સારી રીતના ક્લીન કરી લેવો. તમે જોઈ શકો છો ગેસ છે એ સારી રીતના ક્લીન થઈ ગયો છે. આજની ટિપ્સ નંબર 9 જોઈએ. ડેલી આપણે કાઉન્ટર ટોપને આવી જ રીતના બધા જ ઘરો પર ક્લીન કરતા હોઈએ છીએ, પણ એના જે કોર્નર હોય છે એના તરફ આપણું ધ્યાન જ નથી જતું કે એના કોર્નર નીચે કેટલી ગંદકી જમા થઈ ગઈ હોય છે. તો જ્યારે પણ આપણે એને ક્લીન કરીએ તો આપણે આવી રીતના 2 બાજુથી કપડું પકડી અને સારી રીતે એને ક્લીન કરવું, જેથી એનો કોર્નરના પણ જેટલી ગંદકી જમા થઈ હશે એ પણ સારી રીતે લીલા કપડાની અંદર આવી જશે અને આપણું જે કાઉન્ટર ટોપ છે એ એકદમ હંમેશા નીટ એન્ડ ક્લીન રહેશે. તો ડેલી બેસિસ પર આ ટિપ્સને તમે જરૂરથી ફોલો કરજો. જો તમે પણ આ ટિપ્સ તમારા ઘરમાં ફોલો કરતા હોય તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો તમે જોઈ શકો છો કે કેવી સારી રીતના એકદમ ક્લીન થઈ ગયું છે. આજની લાસ્ટ ટીપ જોઈએ. જે એરિયા પર આપણે વાસણ ધોતા હોઈએ એ એરિયા પર આવી રીતના એક મેટ જરૂરથી રાખવું, જેથી વાસણ ધોતી વખતે ક્યારેય જો પાણી કે નીચે ઢળે તો આપણી બધી જ લાદી છે એ ખરાબ ના થાય અને લીલા પગ ના થાય. તો એ જગ્યા પર એક મેટ જરૂરથી બિછાવો. આજની ટિપ્સ તમને કેવી લાગી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો